फरी पाछो आजे कयो विषय भरवाडो गणित रोज गणित नो पीरियड आवे तमे केम स्कूले आवता था त्यारे कलोल ने रोज कलोल आवतो त्रण दिवस पाछो त्रण दिवस गणित आवतो तो एम आवतुं तुं ने तो पाछो आजे कयो विषय भरवाडो गणित ने कयुं चेप्टर आपो अने लो बारमुं चेप्टर सरवाळा बादबाकी दसका वाळा दसका विनाना कोयडा उकेलना केटला बधा दाखला आपणे शीख्या चेप्टर मां पहेला जोईने साव सादा सरवाळा आव्या पाछा कोयडा उकेलवाळा वस्तु बाजुमां विगतवाळा दाखला आव्या पछी सरवाळाना बंदीवाळा आव्या पछी बादबाकी सादी आवी पछी काल आपणे कया शीखाता बादबाकीना आपणे कया दाखला गण्या तो के बंदी वाला सीखा था आपने काले बीए दाखला ना मैं तुमने खबर छे ने बीए रीत थी गणाया दाखला कितला ने आवडी गया आवी रीते दाखला करता मैं काले त्रण ज लाइन कराई थी बीए लाइन में तुमने नोट मां जाते तुम्हारे पुस्तक पेरा सदे पुथी मां में जाते आई थी थी करवा बे लाइनो कितला ये पूरी करी दी थी मैं तुमने कीधु तू के त्रण ज लाइन ना दाखला हूं गणावी पांच लाइन आई मम्मी पासे पप्पा पासे जेनी पासे गणवाना होय एनी पासे गणजो बधाए पूरु करी लीधु हशे हवे आजे गणित स्वाध्याय पोथी काढीने एनाथी आगळनो पेज जोवे बधा पाछा विगत वाला दाखला चालु थया जो शू लिख्यु छे एक पुस्तकालय में 63 पुस्तको अंग्रेजी विषय ना अने 48 पुस्तको हिंदी विषय ना छे तो पुस्तकालय में अंग्रेजी अने हिंदी विषय ना कुल केटला पुस्तको छे तो तमने खबर ज छे के आपणे विगत वाला दाखला में ऊपर लिख्यु होय प्रमाणे ज विगत चालवानी होय छे तो शू लिख्यु छे 63 पुस्तको कया विषय अंग्रेजी विषय पछी वत्ताकार नी निशानी कुल केटला पुस्तको छे एटले मैं कीधु तू एवी रीते आवे कुल केटला पुस्तको कुल आवे केटला छे एवी रीते पाछळ आवे एटले कई निशानी करवानी तो के सरवाळानी અને કેટલા બાકી રહ્યા એવી રીતે જ્યારે બોલવાનું આવે ત્યારે કઈ નિશાની કરવાની બાદબાકી તો 63 પુસ્તકો અંગ્રેજીના છે પછી કેટલા પુસ્તકો હિન્દીના તો કે 48 હવે બે નો શું થશે તો કે સરવાળો તો 8 3 છે નીચે કેટલા આવ્યા 8 તો 3 માં 8 નાખો તો 11 વધી હંમેશા આ બાજુ જ કીધું વધી તમારે જે રકમ પાછળ આવે એ 11 નો એકલો અહીંયા મૂકવાનો ઉપર વધી નો 1 આવતો હોય તો 1 જે આવતો હોય એ ઉપર દર્શાવવાનું અને એને ફરજિયાત ગણતરીમાં લેવાનું તો 6 ને 1 7 सात मां चार नाखो तो कितना थाय 11 तो शू आवे कुल पुस्तको छे कितना थया 63 पुस्तको अंग्रेजी विषय ना हता 48 पुस्तको हिंदी विषय ना छे तो बे नो मळीने सरवाळो केटलो थयो तो के 111 હવે બીજો દાખલો શું લખ્યું છે મિહિર પાસે 27 પેન્સિલ હતી મનીષાએ તેને બીજી કેટલી આપી તો કે 45 તો હવે મિહિર પાસે કુલ કેટલી પેન્સિલ થઈ ચલો લખો 27 પેન્સિલ મિહિર પાસે હતી કુલ કેટલી થઈ તો કે વત્તા
पिस्तालीस पेन्सिल कोने तेने आपी मनीषाए पिस्तालीस पेन्सिल मनीषाए आपी हवे पाछो सरवाळो सात मां पांच उमेरो तो बार बार नो बगड़ो वधी करी एक बे ने एक त्रण अने एमां चार नाखो तो सात तो बोतेर कुल पेन्सिल कुल पेन्सिल केटली थाय तो के बोतेर केटली थाय बोतेर पची त्रीजो दाखलो एक वर्ग में छेतालीस विद्यार्थी बीजा वर्ग में ओगणचालीस विद्यार्थी तो बने वर्ग न विद्यार्थी के लखो छेतालीस विद्यार्थी एक वर्ग में ओगणचालीस विद्यार्थी बीजा वर्ग में छे टोटल सरवाळो छ मां नौ पंदर नो पांचलो वत्री एक चार ने पांच ने त्रण आठ पिस्तालीस कुल विद्यार्थी टोटल विद्यार्थी के वर्ग ना थे तो पंचासी छेतालीस एक वर्ग मा ओगणचालीस बीजा वर्ग मा बे नो सरवाळो करो बधा थईने बे वर्ग ना थे टोटल केटला विद्यार्थी थया तो के पंचासी। चलो चोथो दाखलो जो रकम शू छे पब्लिक पासे चौतरीस जांबु हता अठार जांबु खाधा हवे बबली पासे केटला बाकी रह्या मैं कीधु तु एम केटला बाकी रह्या एटले शुं करवानुं सरवाळो थशे के बाद बाकी जो रकम जोजो बराबर चौत्रीस जांबु बबली पासे हता एमांथी केटला जांबु खाई गई तो के अठार केटला जांबु ई खाई गई थी अठार तो के हवे बबली पासे केटला जांबु बाकी रह्या तो शुं करवानुं बाद बाकी शू बाद बाकी चौत्रीस जांबु कोनी पासे हता तो के बबली पासे चौत्रीस जांबु बबली पासे हता कई निशानी कावे बाकी रह्या छे एटले कई निशानी करवानी बाद बाकीनी तो के अठार जांबु केटला ई खाई गई अठार जांबु तेणीए खाधा एने खाधा अठार जांबु चौत्रीस मांथी तो हवे केटला रह्या काले आपणे आ रीते दाखलो गण्यो तो चार मांथी आठ काढो जाय कोई दिवस तो शू लेवू पड़े ऊपर आपणे चार ऊपर दस को लेवो पड़े केटला लखवा पड़े चार ऊपर तो के चौद चौद मांथी आठ काढो केटला वधे छ केटला वधे छ अने त्रण नी उपर मैं कीधुं छे नानी रकम लेवानी बे मांथी एक जाय तो एक शुं आव्यो जवाब तो के सोळ जांबु बाकी रह्या चौत्रीस हता अठार ई खाई गई तो अठार चौत्रीस मांथी अठार गया तो पाछळ केटला वध्या तो के सोळ केटला जांबु बाकी रह्या सोळ। चलो जोई ले चार चार दाखला तो अत्यारे पण जेने आगळ आवे रे ई कर
કરતા જાય વિગત મેં કીધી એ પ્રમાણે રકમમાંથી જોતું જવાનું છે જે રીતે રકમ આવી છે એ જ પ્રમાણે વિગત આગળ ઉમેરતું જવાનું જેને આવડે છે એ કરતા જાય લાકડા ચલો પાંચમો ચલો વાંચે બધા રકમ શું લખી પાંચમા લાકડામાં અહીંયા હું તમે જયારે સ્કૂલે આવતા ત્યાં લંચ આપતી હતી ને કેવી રીતે રકમ લખી છે વાંચો તો ચલો એ રકમ ઉપરથી આગળની વિગત તમારે હાલતું જવાનું તો જ ખબર પડશે કે આની પાસે આટલું આની પાસે આટલું બોલ્યા વિના નહીતર ખબર પડશે નહીં જેને આવડે છે એ બધાએ પછી સ્વાધ્યાય પોથીમાં ગણાય જાય ને એટલે બધાએ નોટમાં આ દાખલાની પ્રેક્ટિસ કરવાની છે પરીક્ષામાં વિગત નો લખો એટલે માર્ક મળતા નથી ચલો શું લખ્યું છે પાંચમા દાખલામાં ડિમ્પલ પાસે 62 રૂપિયા હતા તેમાંથી તેને 39 રૂપિયાની ઢીંગલી ખરીદી તો હવે ડિમ્પલ પાસે કેટલા રૂપિયા બાકી રહ્યા શું આવશે બાદબાકી કે સરવાળો કેટલા રૂપિયા હતા ડિમ્પલ પાસે 39 કેટલી 62 રૂપિયા હતા કેટલા હતા 62 કેટલા રૂપિયાની ડીંગલી લીધી તો કે 39 રૂપિયાની તો શું લખવું પડે 62 રૂપિયા ડિમ્પલ પાસે હતા ઓછા કેટલાની તો કે 39 રૂપિયાની ડીંગલી ખરીદી બે માં 9 કાઢો જોઈએ બે જાણકારી છે તમારા આગળથી એમાંથી 9 કાઢો જાય કોઈ દિવસ 9000 બે માંથી 9 જશે નહીં હવે મેં તમને કાલે આવી રીતે જે દાખલો હતો એ શીખવાડ્યો હતો એની આગળ 62 રૂપિયા છે હવે એને 39 રૂપિયાની ડીંગલી લેવાની છે તો એને કેટલા એની પાસે કેટલા રૂપિયા સામેવાળા દુકાનદારને આપશે અને ઈ એને કેટલા પાછા આપશે કેટલા બાકી રહ્યા જો રકમ આમાં શું કીધું આપણને રકમ તો 39 રૂપિયાની ડીંગલી ખરીદી તો હવે ડીંગલ પાસે કેટલા રૂપિયા બાકી રહ્યા મેં કીધું એમ બે ઉપર આપણે 10 લઈએ તો 12 થાય તો 12 રૂપિયામાંથી 9 જાય તો કેટલા વધે પાછળ 3 અને અહીંયા કેટલા લેવા પડે છે 5 આ દાખલો કાલે આપણે શીખી ગયા છીએ કે કોને કેટલું દેવાનું કોની આગળથી લીધા એ રીતે કાલે બધું મેં સમજાવ્યું છે તો 5 માંથી હવે 3 કાઢો તો પાછળ વધ્યા 2 તો શું લખવાનું 23 રૂપિયા બાકી રહ્યા આપણને આનો છે ને દાખલો ગણવાનો કીધો છે બાકી મોઢે જવાબ આપવાનો હોય કે 62 માંથી 39 ની આટલી 39 રૂપિયાની વસ્તુ લીધી તો પાછળ કેટલા રૂપિયા રહ્યા એ તો તમને ખબર જ છે 62 રૂપિયા તમારી આગળ હોય તો એમાંથી તમે 39 રૂપિયાની વસ્તુ તો ખરીદી શકો કારણ કે તમારે જે લેવાની છે એની કરતા તમારી આગળ રૂપિયા વધારે છે એટલે તમે વસ્તુ ખરીદી શકો પણ આમાં આપણને દાખલો કરવાનો કીધો છે એટલે આ રીતે બધી વિગત લખવી પડે ચલો છઠ્ઠો નિશા પાસે 34 બંગડીઓ છે નિધિ પાસે 16 બંગડીઓ છે તો નિધિ કરતા નિશા પાસે કેટલી બંગડી વધારે છે જો શું કીધું 34 બંગડી કોની આગળ છે તો કે નિશા પાસે નિશા પાસે છે અને નિધિ પાસે કેટલી કીધી તો કે 16 તો નિધિ આગળ તો તમને ખબર પડી જ ગઈ કે ઓછી છે નિશા કરતા પણ કેટલી ઓછી છે એ રીતે દાખલો પૂછો નિશા આગળ 16 બંગડીઓ નિધિ પાસે છે નિશા આગળ 34 છે અને નિધિ પાસે 16 જ છે તો નિશા કરતા નિધિ પાસે કેટલી નિશા આગળ નિધિ કરતા કેટલી વધારે છે એ બેનો સર આપણે બાદબાકી કરવાની છે તો 4 ઉપર કેટલા આવી જશે 10 બોલો તો 10 ને 4 14 મૂકો 2 પણ 14 માંથી 6 કાઢવાના એટલે જ આપણે અહીં
जाए तो कितना वधे तो के आठ अने अहिया मैं तुमने कीधु एम बे नानी ज रकम मूकवानी तो बे माथी एक जाए तो पाछळ वधा एक तो लखवानुं 18 मंगळियो निशा पासे वधारे छे नीति पासे 16 हती आनी पासे केटली हती तो के 34 तो बेनी पासे थी થઈને કોની આગળ વધારે હતી કેટલી બમણી તો કે 18 બમણી નિશા પાસે વધારે છે ચલો સાતમો દાખલો એક વાડીમાં આંબાના 77 ઝાડ હતા તેમાંથી 36 ઝાડ પડી ગયા તો હવે આ વાડીમાં આંબાના કેટલા ઝાડ બાકી રહ્યા લખવાનું 77 આંબાના ઝાડ હતા કેટલા ઝાડ પડી ગયા બાદ બાકી તો કે 36 ઝાડ પડી ગયા તો કુલ કેટલા બાકી રહે બાદ બાકી છે જો બે રકમ માંથી બે રકમ બાદ થાય સાત માંથી તમે 6 બાદ કરો તો કેટલા વધે તો કે 1 અને સાત માંથી 3 જાય તો 4 તો કેટલા ઝાડ બાકી રહ્યા તો કે 41 ઝાડ બાકી રહ્યા બધાને આ દાખલા આવડી ગયા હશે વિગતવાળા ત્રીજી વાળા આ દાખલા વિગત વાળા દાખલા આને આ જ ચેપ્ટર માં ત્રીજી વાર આવ્યા તમે પેજ ફેરવી જોજો એટલે ખબર પડશે કે આપણે કેટલા ગણ્યા આ દાખલા હવે આઠમો નમિત પાસે 47 રૂપિયા છે નમન પાસે 87 રૂપિયા છે તો નમિત પાસે નમન કરતા કેટલા રૂપિયા ઓછા જો આગળ આપણે જોયું તો વધારે આવ્યું હવે આમાં ક્યાં આવ્યું તો કે ઓછા નમિત પાસે કેટલા રૂપિયા કીધા તો કે 47 અને નમન પાસે તો કે 87 તો નમિત પાસે નમન કરતા કેટલા રૂપિયા ઓછા છે તો હવે આમાં પહેલા શું કરવાનું મોટી રકમ પહેલા ચાલવાની તો શું લખવાનું 87 રૂપિયા કોની પાસે છે રકમમાં વાંચતા જુઓ તો કે નમન પાસે કોની પાસે નમન પાસે અને 47 રૂપિયા કોની પાસે તો કે નમિત પાસે છે કોની તો નમિત પાસે નમન કરતા કેટલા રૂપિયા ઓછા છે હવે ચલો બાદ બાકી સાત માંથી સાત નો જાય તો શું કરવાનું નીચે લેવાનું 0 સાત આંગળી છે અને સાતે આંગળી કાઢી નાખો તો પાછળ કેટલા વધે 0 અને આઠ માંથી 4 જાય તો પાછળ કેટલા વધે 4 હવે જવાબ શું આવશે 40 રૂપિયા કોની પાસે કોની કરતા ઓછા તો કે 40 રૂપિયા શું લખ્યું છે વિગતમાં નમન કરતા નમિત કરતા નમન પાસે ઓછા છે જોઈ લીજો ચારે ચાર દાખલા જોઈ લે
જો કેટલા દાખલા છે આપણે ટોટલ 12 દાખલા આપ્યા છે 6 આગળના પેજે અને 6 પાછળના પેજે કેટલા દાખલા મેં ગણાવ્યા 8 દાખલા મેં ગણાવી દીધા છે કેટલા 8 તો હવે એની પાછળના જે 4 દાખલા છે એ તમને બધાને આવડી ગયા હશે કાલે પણ મેં બેવી બે લાઈન આપી હતી પૂરી કરવા આજે 4 દાખલા આપું છું પૂરા કરવા કરે તમારે होमवर्क में चारे चार दाखला पूरा करी लेवाना स्वाध्याय पोथी में खबर पड़ी कारण के विगत वाला दाखला कितना बजा सीखा आपे सीखा अहिया सीखा तमे खाली तमारी स्वाध्याय पोथी ना पेज तमे फिर भी जो जो एटले खबर पड़शे के आपणे विगत वाला कितना दाखला सीखा हूँ अहिया बारे बार गणावीश तो तमे घरे जाते ट्राय करशो नहीं जाते तमे गणशो ज नहीं आमांथी टीचर लखावे तमे स्वाध्याय पोथी में लखी नाख्यू होमवर्क आप्यू ई होमवर्क करी नाख्यू पछी तमे जाते कोई वस्तु नी प्रेक्टिस करता नथी तो मैं कीधु एम आगळ मैं काले आप्या था ई बे दाखलानी लाइन हजी जेने गणवानी बाकी होय ई मम्मी पासे बेसीने के जेने मोढे आवडे छे ई पूरी करी देजो आगळ आजे 4 दाखला आपुं छुं આજના હોમવર્કમાં આ ચારે ચાર દાખલા તમારે સ્વાધ્યાય પોથીમાં પૂરા કરી લેવાના છે કાલે સીધું સામેનું પેજ કે પાછળનું તમારે જે આવતું હોય ઈ જ પેજ ચાલુ કરી દઈશ કાલે આ ચાર દાખલા હું એક પણ વાર ગણાવીશ નહીં જ્યારે તમને સ્વાધ્યાય પોથી અહીંયા જોવા બોલાવીશ ત્યારે બધામાં મેં જે હોમવર્કમાં આપ્યું હોય બધે બધું લખેલું હોવું જોઈએ તો ચારે ચાર દાખલા પૂરા કરી દેજો એટલે તમારી સ્વાધ્યાય પોથીમાં 12 દાખલા પૂરા થઈ જશે આઠ તો મેં ગણાવ્યા જ છે હવે તમારે કેટલા ગણવાના છે પાછળના ખાલી 4 જ તે રકમ વાંચજો એટલે ખબર પડશે કે ક્યાં સરવાળો છે અને ક્યાં બાદ બાકી તો સરસ મજાના વ્યવસ્થિત દાખલા પૂરા કરી લેજો આજનો લેક્ચર અહીંયા પૂરો કરું છું